હું છું સુરતથી અશોક પ્રજાપતિ. આપણી ચેનલનું નામ છે ઓટો કાર છે. રેનોલ્ડ સ્કાલામાં કામ કરવાનું છે. તેનું વોટર પંપ પતી ગયું છે અને ટાઈમિંગ બેલ્ટ પણ પતી ગયું છે. તો વોટર પંપ ચેન્જ કરતી વખતે આપણે બહુ બધું એમાં ખોલવું પડે છે પાર્ટ્સ. જો આપણે વોટર પંપ ચેન્જ કરવા માટે ટાઈમિંગ બેલ્ટ ખોલવો પડે છે. ટાઈમિંગની અંદર જે કીટ આવે તે ખોલવી પડે છે. ઓલ્ટરનેટર બધું ખોલવું પડે છે વગેરે. તો આ વિડીયોમાં જોઈએ આપણે કયા પાર્ટ્સ ખોલવા પડે છે અને કઈ રીતે એનું ટાઈમિંગ બેલ્ટ, ટેસ્ટનર બેરિંગ, ટાઈમિંગ ટેસ્ટનર, ઓલ્ટરનેટર બેરિંગ બધું ચેન્જ કઈ રીતે થાય છે. બધા નવા પાર્ટ્સ છે. તો જોઈએ કે કેટલા પાર્ટ્સ ખોલવા પડે છે અને કેટલી મહેનત છે આ વિડીયોમાં કામ કરવામાં. તો જોઈએ ચલો આ વિડીયો. ચડાવી તો હોલ પાડતા 2 કલાક બિલાડી ઘર ભૂલવાનું હોય ને જે જગ્યા તમારે પાણી નાખવાનું પાણી નાખવાનું થોડો